અઢારે સંવત 1877 ના ફાગણ શ્રી સ્વામિનારાયણ હરે સંવત 1877 ના ફાગણવદી અષ્ટમીને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડામ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટાને વિશે ઢોલિયા પર બિરાજમાન હતા અને ઢોલિયા પર બિરાજમાન હતા. ધોળો કેસ પહેર્યો હતો અને દોડી ચાદર ઓઢી હતી. ગરમ પોષની રાતે ડગલી પહેરી હતી. મસ્તક ઉપર ધોળો ફેટો બાંધ્યો હતો અને મુનિ તથા દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે, કયે ઠેકાણે માન સારું છે ને કયે ઠેકાણે સારું નથી, કયે ઠેકાણે નિર્માણી થવું સારું છે ને કયે ઠેકાણે સારું નથી. પછી શ્રીજી મહારાજ બોલે છે, જે આ સત્સંગનો દ્રોહી હોય કે આ મોટા સંત કે પરમેશ્વરનું ઘસાતું બોલે, એની આગળ તો માન રાખવું તે જ સારું છે. પણ જ્યારે તે ઘસાતું બોલે ત્યારે એને તીખા બાણ જેવું વચન મારું. પણ વિમુખની આગળ તો નિર્માણી થવું સારું નથી. ભગવાન કે ભગવાનના સંતની આગળ માન રાખવું તે સારું નથી. માનને મૂકીને દાસાના દાસ થઈને વર્તવું એ જ સારું છે. ઇતિ વતનામૃત ગઢડા પંચાળાનું પાંચમું. જય સ્વામિનારાયણ.